હેલો એન્ડ વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશિસ। આજે હું તમારી સાથે એક ટ્રેડિશનલ અને જે ખૂબ જ ઉપયોગી ખાસ કરીને મહિલાઓમાં જે નાની મોટી બીમારીઓ અને દુખાવાનું કારણ હોય છે એમાં રાહત આપનાર અને ખાસ કરીને જે માતાએ બાળકને જન્મ આપ્યો છે અને એને નવી શક્તિનો સંચાર કરવાનો છે એ માટે તો આશીર્વાદ સમાન આવું કાટલાપાક કે પછી ડિલિવરી પછી ખવાતા લાડવા જે બિલકુલ સોફ્ટ મોંમાં જાતા જ ઓગળી જાય તેવા અનેક ટિપ્સ સાથે બનાવવાની શરૂઆત કરીએ। મારી અવનવી વાનગીઓને જોવા માટે સબસ્ક્રાઇબ કરો ડિમ્પલ્સ ડિશિસને અને બાજુમાં રહેલા બેલ આઇકોનના ઓલ પર ક્લિક કરો જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતા રહે। સૌથી પહેલાં આપણે એક કડાઈની અંદર દેશી 2 ચમચી જેટલું કે 4 ચમચી જેટલું ઘી લેશું। અહીંયા આપણે જેટલી ઇન્ગ્રેડિયન્ટ્સની ક્વોન્ટિટી છે એને અકોર્ડિંગ ઘીની ક્વોન્ટિટી પણ રહેશે। મેં લગભગ રેગ્યુલર 4 ચમચ જેટલું ઘીને ગરમ કરી લીધું છે અને અહીંયા સાથે જ 50 ગ્રામ જેટલો અથવા તો 1/4 કપ જેટલો મેં ગુંદ લીધો છે। એને હલકું ગરમ ઘી થાય ત્યારે થોડો ઘીમાં નાખતા જવાનો છે અને આ ગુંદર ડબલ ક્વોન્ટિટીમાં ના થઈ જાય, સાથે જ એનો કલર ટ્રાન્સપરન્ટ ના થઈ જાય અને એ બિલકુલ ફૂલવા ના લાગે ત્યાં સુધી એને આપણે આ રીતે ફ્રાય કરી લેશું। અત્યારે ગેસની ફ્લેમ મિત્રો આપણે મીડિયમ રાખીને જ આ ગુંદને આપણે આ રીતે તળી લેશું। ગુંદને બરાબર ફૂલવા દેશો તો એ દાંતમાં બિલકુલ નહીં ચોટે અને આ જે તળેલો ગુંદ છે એ નુકસાન પણ નહીં કરે। એ માટે મેં થોડો કરીને આ રીતે હવે બધો જ ગુંદ છે એને તળી લીધો છે। તમે જોઈ શકો છો કે 4 ચમચી ઘીમાં હવે થોડુંક અમથું ઘી બાકી રહ્યું છે તો એ જ ઘીમાં મેં 80 ગ્રામ અને 1/3 કપ જેટલા બદામના ટુકડા લીધા છે, સાથે જ 80 ગ્રામ અને 1/3 કપ જેટલા કાજુના ટુકડા લીધા છે। આ બંનેને પણ આપણે હલકા લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર શેકીશું। ઘીમાં તમે ડ્રાયફ્રૂટ શેકીને આ કાટલા પાકમાં નાખશો તો એનો ટેસ્ટ બમણો થઈ જશે મિત્રો। આ કાટલા પાકના બહુ બધા ગુણધર્મો છે, એ આપણા દાદી નાની વખતથી બનતી આ ટ્રેડિશનલ એક રેસીપી છે। તમે હર વ્યક્તિ તમારા વડીલો પાસેથી આના ગુણધર્મ જાણી શકો છો એટલે મારે વધુ કહેવાની જરૂર રહેશે નહીં। તો હવે આ રીતે પણ ડ્રાયફ્રૂટ્સ આપણા રોસ્ટ થઈ ગયા છે તો એક પેનમાં કાઢી લઈએ। સાથે જ મેં અહીંયા જે દેશી ટોપરાના વાટકા કહેવાય, જનરલી ડિલિવરી પછીના જે લાડવા તૈયાર થાય એમાં આ જ રીતનું ટોપરું નખાતું હોય છે, એને તમે ઝીણું અથવા મોટું છીણીને લઈ શકો છો। કપમાં જોઈએ તો અડધા કપ જેટલું છે અને ગ્રામમાં 120 ગ્રામ જેટલું છે। હવે એની સાથે 2 ચમચી જેટલા હું અહીંયા સુવાદાણા નાખું છું। જનરલી ડિલિવરી પછી ક્યારેય પણ જે લેડીઝને લાડવા કે આ કાટલુપાક ખવડાવવામાં આવે એમાં સુવાદાણાનું પ્રમાણ વધારે હોય છે। મેં અહીંયા 2 ચમચી જેટલું લીધું છે, સાથે 2 ચમચી જેટલા મેં અજમા લીધા છે। અજમાના ગુણધર્મ તો તમે જાણો જ છો એટલે આ બધા ગુણધર્મો અત્યારે હું કોઈ પણ પ્રકારની આ રેસીપીમાં વાત નથી કરવાની। સાથે જ આ બધી જ વસ્તુઓને એકદમ લો ફ્લેમ પર હલકી ગુલાબી કલરની થાય ત્યાં સુધી શેકીશું। અત્યારે ગેસની ફ્લેમ મિત્રો લો કરી દઈશું, નહીં તો ટોપરું ઝડપથી બળીને લાલ થઈ જશે। માત્ર 1.5 થી 2 મિનિટમાં આ બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે અને એને પણ એક પ્લેટમાં કાઢી લઈશું। બધી જ વસ્તુને તમે હલકી ફ્રાય કરીને અથવા તો તમે શેકીને આ કાટલા પાકમાં નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ સારો લાગશે। હવે આપણે 250 ગ્રામ અથવા તો 2 કપ જેટલો જે રોટલીનો લોટ હોય એ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, એને આ જ પેનમાં નાખી દઈશું અને હવે જેટલો લોટ છે એટલું જ સામે દેશી ઘી લેવાનું છે। મેં અહીંયા ગાયનું ઘી લીધું છે, તમે કોઈ પણ ઘી લઈ શકો છો। ગ્રામમાં એ 250 ગ્રામ જેટલું છે અને આ બંને વસ્તુ એક જ સરખી રાખવાથી કાટલું પાક બિલકુલ કડક નહીં થાય। ઘણા લોકો આ કાટલું પાકને સોફ્ટ બનાવવા માટે માવાનો કે દૂધનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ માવાનો કે દૂધનો ઉપયોગ આપણે એટલા માટે નહીં કરીએ કે આને લાંબા સમય સુધી આપણે સ્ટોર કરી શકીએ। જો દૂધ કે માવાનો ઉપયોગ કરશો તો થોડા સમયમાં આ કાટલું પાક ખરાબ થઈ જશે। તો હું તમને સજેસ્ટ કરું છું કે બરાબર ઘીના પ્રમાણમાં જેટલો લોટ અને જેટલું ઘી એક સરખા પ્રમાણમાં લેશો તો તમારે માવા કે દૂધનો ઉપયોગ કરવાની જરૂર બિલકુલ નહીં રહે। તો પણ આ કાટલું પાક મોંમાં જતા ઓગળી જાય એટલું સોફ્ટ બનશે। તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં મીડિયમ ગેસની ફ્લેમ પર મેં આ રીતે લોટને શેક્યો તે હલકો ગુલાબી કલરનો થઈ ગયો છે। તમને જો ન સમજાય કે લોટ શેકાઈ ગયો છે કે નહીં તો આ રીતે તમે ચેક કરી શકો છો।
ચમચમાંથી આસાનીથી નીચેની તરફ લોટ સરકી જાય તો સમજવાનું કે લોટ શેકાઈ ગયો છે. બીજું કે લોટનો કલર પણ થોડો હલકો ગુલાબી થઈ જશે. ત્રીજું કે આ લોટમાંથી ઘી છૂટું પડવા લાગશે. અને ચોથી મેથડ છે કે તમારો લોટ શેકાતા આખા ઘરમાં એની સુગંધ ફેલાઈ જશે. આ 4 મેથડથી લોટને શેકાઈ ગયો છે એમ તમે સમજી શકો છો. આમાંથી કોઈ પણ એક મેથડને અપનાવીને તમે લોટ શેકાઈ ગયો છે કે નહીં એ તમે ઓળખી શકો છો. હવે આ લોટ શેકાઈ ગયો છે તો મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો બત્રીસુ પાવડર નાખ્યો છે. આને કાટલા પાકનો મસાલો પણ કહેવાય અને આ જનરલી જે ઓસળિયાની દુકાન હોય ત્યાં તમને મળી જશે. આમાં 32 પ્રકારના ઓસળિયાથી બનેલો આ મસાલો હોય છે, જેથી એનું નામ બત્રીસુ મસાલા પણ કહેવાય છે. ખાસ કરીને કાટલા પાકમાં આ પાવડરનો ઉપયોગ થતો હોય છે. જો તમને આ કાટલા પાકનો પાવડર ના મળે તો તમે તજ, લવિંગ, તીખા, જાયફળ, એલચી અથવા તો જે ઘરમાં ગરમ કહી શકાય એવા મસાલા હોય એને તમે પાવડર ફોર્મમાં દળી અને લઈ શકો છો. સાથે જ અહીંયા 1 ચમચી જેટલો હું સોંઠનો પાવડર નાખું છું અને 1 મોટી ચમચી જેટલો હું ગંઠોડા પાવડર, જેને પીપળી મૂળ પાવડર તરીકે પણ ઓળખીએ છીએ, એ પણ નાખું છું. જોકે બત્રીસુ પાવડરમાં બધી જ વેરાયટી અને બધા જ ઓસળિયાનો ઉપયોગ થયેલો જ હોય છે, પરંતુ હું એક્સ્ટ્રા આ ઠંડીથી બચવા માટે અને ખાસ કરીને હાડકાંઓને મજબૂત કરવા માટે સોંઠ અને ગંઠોડા પાવડરનો શિયાળામાં ઉપયોગ હું વધારે જ કરતી હોઉં છું, એટલા માટે મેં એક્સ્ટ્રા નાખેલો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, કારણ કે આપણું આ મિશ્રણ હવે તૈયાર થઈ ગયું છે. તો આપણે જે કંઈ પણ સામગ્રીને મતલબ શેકેલી છે, ટોપરું, સુવાદાણા, અજમા, કાજુ બદામ અને જે ગુંદ, એ બધી જ વસ્તુ આમાં નાખી દઈશું. અત્યારે મેં જે ગુંદને તળેલો છે એમાંથી 2 ચમચી જેટલો ગુંદ ગાર્નિશિંગ માટે રાખી દીધો છે. બાકીનો બધો જ ગુંદ આમાં નાખી દીધો છે. હવે આ બધી જ વસ્તુ ગેસની ફ્લેમ બંધ રાખીને જ મિક્સ કરીશું. હવે ગેસની ફ્લેમ હાઈ રાખશું તો આ ઓવરકુક થઈ જશે અને કાટલા પાકમાં થોડુંક આપણને કડછો ટેસ્ટ આવવા લાગશે, કારણ કે લોટ હવે બળવા લાગશે. એટલા માટે આ બધું જ મિશ્રણ મિક્સ થઈ ગયા બાદ હવે આપણે આ કઢાઈને પ્લેટફોર્મ પરથી નીચે લઈ લેવાની છે, કારણ કે હવે આપણે ગેસનું કોઈ જ કામ નથી. અને આ જે મિશ્રણ છે એને હલકું ઠંડુ કરવાનું છે. જો તમારું કાટલું પાક થોડું કડક થતું હોય તો આ સ્ટેજ પર તમારે વધુ ધ્યાન આપવાની જરૂર રહેશે. તમારે આને બિલકુલ ઠંડુ કરવાનું છે, મતલબ 5 મિનિટ જેવો સમય તમે આને ઠંડુ કરવામાં આપશો અને પછી આમાં જે કહી શકાય એ કાટલા પાકની આગળની ઇન્ગ્રેડિયન્ટ્સ નાખશો તો તમારું કાટલું એકદમ પોચું અને સોફ્ટ બનશે. હવે આપણે કાટલા પાકને પાથરવા માટે જે ટ્રે લીધી છે એને ઘી કે તેલથી ગ્રીસ કરી લઈશું, જેથી કાટલા પાકના પીસ આસાનીથી બહાર નીકળી જાય. 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આ મિશ્રણ હલકું ઠંડુ થઈ ગયું છે. થોડું સ્લાઇટ એવું ગરમ હોય, મતલબ હલકું ગરમ હોય ત્યારે જ આમાં આપણે કાટલા પાકની અંદર અડધા કપ જેવું અને ગ્રામમાં જોઈએ તો 150 ગ્રામ જેટલો દેશી ગોળ નાખવાનો છે. જો તમે આ રીતનો ડાર્ક ગોળ કે દેશી ગોળ નાખશો તો એના ગુણધર્મો તમને મેં આગળ ઘણી બધી રેસીપીમાં વાત કરેલી છે એ મુજબ મળશે જ. તો આ રીતે તમે દેશી ગોળનો ઉપયોગ કરશો તો વધુ સારું તમને રિઝલ્ટ મળશે. બાકી તમે કોઈ પણ ગોળનો યુઝ કરી શકો છો. બિલકુલ મીડિયમ મીઠાશવાળું આપણું આ કાટલું પાક રેડી થશે 150 ગ્રામ ગોળ નાખવાથી. અને આને જેમ જેમ હવે તમે મિક્સ કરશો એમ એ ઝડપથી મતલબ થોડું કડક થવા લાગશે, થોડું મિશ્રણ છે એ એકદમ ઘટ થવા લાગશે, કારણ કે હવે ગોળના ભળવાથી એકદમ કડક થઈ જશે. અને આ કાટલા પાકને બિલકુલ 5 મિનિટ જેવા સમય બાદ ઠંડુ કર્યા પછી તમે ગોળ નાખ્યો હશે તો તમારું કાટલું પાક માવા કે દૂધ વગર પણ એટલું જ સોફ્ટ બનશે, એ મારી તમને ખાતરી છે. માવા અને દૂધનો ઉપયોગ કરવા માગો તો નાખી શકો છો, પરંતુ એનાથી લાંબા સમય સુધી આ કાટલા પાકને તમે સ્ટોર કરીને ખાઈ નહીં શકો. તો આ રીતે મેં ઘીથી ગ્રીસ કરેલી ટ્રેમાં બધું જ પાથરી દીધું છે અને લેવલ કરી લઉં છું. લેવલ કરી લીધા બાદ તમને ગાર્નિશિંગની ઈચ્છા હોય તો ગુંદ, ટોપરું કે કાજુ બદામ, પિસ્તાથી તમે ગાર્નિશ કરી શકો છો. અને જો ગાર્નિશિંગની ઈચ્છા ન હોય તો આને ઠંડુ થઈ ગયા બાદ પીસ કરીને જ્યાં સુધી આ કાટલું પાક પતે નહીં, ખતમ ના થાય ત્યાં સુધી ખાઈ શકો છો. આ બિલકુલ ખરાબ નહીં થાય. 2 થી 3 મહિના સુધી આની જે સેલ્ફ લાઈફ છે એટલી જ સારી રહેશે. ઉપરથી ગુંદ, ટોપરું અને કાજુ બદામ, પિસ્તાથી હું ગાર્નિશ કરી દઉં છું. એકદમ આસાન મેથડ અને એકદમ બધી જ ટિપ્સ સાથે મેં તમને આ કાટલું પાક મોંમાં જતા ઓગળી જાય એટલું સોફ્ટ કઈ રીતે બની શકે, કઈ ટિપ્સ આમાં ધ્યાનમાં રાખવા જેવી છે, એ બધી જ આ વાત મેં આ વિડીયોમાં તમારી સાથે શેર કરેલી જ છે.
તેમ છતાં જો તમને કાંઈ ના સમજાય તો તમે મને કોમેન્ટમાં જરૂરથી પ્રશ્ન કરી શકો છો મિત્રો. હું કોમેન્ટના જવાબ થોડા મોડા કે વહેલા મને ટાઈમ રહે છે એ મુજબ આપું છું, પરંતુ તમારા કોમેન્ટના જવાબ આપું જ છું. તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. હલકું ઠંડુ થઈ ગયા બાદ તમે તમારી ચોઈસ મુજબ કટ લગાવી અને એને આ રીતે બહાર કાઢી સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કે કાટલા પાકનો કલર અને એની સોફ્ટનેસ કેટલું સરસ આવ્યું છે. હું તમને નજીકથી બતાવું છું કે એનું ટેક્સચર પણ કેટલું સરસ છે અને બિલકુલ એ સોફ્ટ છે. આ રીતે આસાનીથી આપણે આને આ રીતે તોડીએ તો એ એકદમ ભાંગી જાય છે, બે ભાગ થઈ જાય છે. અંદરથી પણ તમને જોતાં જ લાગતું હશે કેટલું સોફ્ટ થયું છે. અને હું તમને નજીકથી બતાવી દઉં છું કે બહુ જ આસાનીથી આંગળીઓથી મસળવાથી પણ એ જો ભૂકો થઈ જતો હોય તો આના ઉપરથી તમે અનુમાન કરી શકો છો કે એ ખાવામાં કેટલું સોફ્ટ બન્યું હશે. તો આવું કાટલું પાક તમે પણ શિયાળામાં જરૂરથી ખાજો. આનાથી હાડકાઓ પણ મજબૂત થશે અને ઘણા બધા જે સ્ત્રીઓને દુખાવા થતા હોય છે એ પણ રાહત રૂપ બનશે. તો આ કાટલું પાક જો બનાવો તો મને કોમેન્ટમાં જરૂરથી શેર કરજો તમારા કોમેન્ટ્સ અને તમારા ફીડબેક. બહુ જલ્દી મળીશું આવી જ એક વિન્ટર સ્પેશિયલ ડિશને લઈને. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.